હેલો ફ્રેન્ડ્સ, હું છું હાર્દિક પટેલ આઇકોન એન્જિનિયરિંગ ટ્યુશન ક્લાસીસની ચેનલમાં આપનું સ્વાગત કરું છું મિત્રો। આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે ડિપ્લોમા સેમિસ્ટર 6 એટલે કે જે ફાઇનલ યરના સ્ટુડન્ટો છે તેમનો પ્રી ચેકિંગ ટ્રાયલ ટેસ્ટની ડેટ ડિક્લેર થઈ ગઈ છે મિત્રો, કે જે એમની જીટીયુ એક્ઝામ જે ઓનલાઈન એમસીક્યુ બેઝ એક્ઝામ લેવાની છે એનો પ્રથમ ટ્રાયલ ટેસ્ટ જે છે એની ડિક્લેર તારીખ થઈ છે અને તમે જોઈ શકો છો કે આજની ડેટ જે 13/5 જે છે એ સર્ક્યુલર જાહેર થયો છે। એની અંદર રિગાર્ડિંગ શેડ્યુલ ફોર ઓનલાઈન પ્રી ચેક ટ્રાયલ ટેસ્ટ એમસીક્યુ એક્ઝામ ફોર સમર 2021 મિત્રો। ઓકે, આની અંદર કયા કયા તો ડિપ્લોમા સેમિસ્ટર 6 રેગ્યુલર જે છે અથવા ટર્મ એક્સટેન્ડ રેગ્યુલર સ્ટુડન્ટ છે એ રિમાઇન્ડ જે બ્રાન્ચ આપેલી છે આના સિવાયના એ દરેકની અહીંયા ડેટ બતાવેલી છે મિત્રો। તો એની અંદર એને તમને ડિપ્લોમા સેમિસ્ટર 6 નું ટાઈમ ટેબલ જાહેર કર્યું છે। ડિપ્લોમા સેમિસ્ટર 6 ઓકે, જે સેમિસ્ટર 6 ના રેગ્યુલર સ્ટુડન્ટો છે એમનો 28/5 એટલે કે આ 28 તારીખે તમારો પ્રી ટ્રાયલ ટેસ્ટ હશે મિત્રો, અને એ પ્રી ટ્રાયલ ટેસ્ટ તમારો 3 વાગ્યેથી 3:30 નો ટ્રાયલ ટેસ્ટ રહેશે મિત્રો। એ જે ટ્રાયલ ટેસ્ટ છે એ ટ્રાયલ ટેસ્ટની ટોટલી જે થિયરિકલ ટાઈમ ટેબલ છે એ અપલોડ થઈ જશે તમારા। ઓકે, પહેલા ટ્રાયલ ટેસ્ટ આપવો પડશે। ટ્રાયલ ટેસ્ટ ફરજિયાત છે મિત્રો। જે વિદ્યાર્થી મિત્રો ટ્રાયલ ટેસ્ટ નહીં આપે, ટ્રાયલ ટેસ્ટની અંદર જો સક્સેસફુલ નહીં થાય તો એમને એક્ઝામ આપવા દેવામાં આવશે નહીં મિત્રો। ઓકે, તો ખાસ ધ્યાન રાખવાનું છે ડિપ્લોમા સેમિસ્ટર 6 ના દરેક બ્રાન્ચ, એક પણ બ્રાન્ચ બાકી નથી। દરેક બ્રાન્ચનો ટાઈમિંગ જે છે 3 થી 3:30 નો ટાઈમિંગ છે મિત્રો। ઓકે, ખાસ એ ધ્યાન રાખવાનું છે મિત્રો કે ટ્રાયલ ટેસ્ટ તમે જે તે ડિવાઇસમાં એટલે કે ધારો કે તમે જે લેપટોપમાં અથવા જે ટેબ્લેટમાં અથવા જે ડેસ્કટોપમાં અથવા જે મોબાઈલમાં આપ્યો હશે એ જ તમારે ફાઇનલ એમસીક્યુ એમાં આપવી પડશે મિત્રો। ઓકે, ટ્રાયલ ટેસ્ટની અંદર મિત્રો જે ડિવાઇસની અંદર તમે આપ્યો છે એ જ ડિવાઇસ તમારે નેક્સ્ટ યુઝ કરવા પડશે। એટલે મિત્રો ખાસ ધ્યાન રાખજો કે જે તમારા જોડે અવેલેબલ હોય એ જ ઇન્સ્ટ્રુમેન્ટની અંદર તમારે ટ્રાયલ ટેસ્ટ આપવાનો છે। બીજી ખાસ એ વાત છે મિત્રો કે જો ટ્રાયલ ટેસ્ટ તમે નહીં આપો, ટ્રાયલ ટેસ્ટ આપવામાં નહીં આવે મિત્રો, તો તમે તમારી જે ફાઇનલ એક્ઝામ છે તમે આપી શકશો નહીં મિત્રો। એટલે લોગિન થવું જરૂરી છે। એનો વિડીયો મેં સેમિસ્ટર 1 માં જે મુકાયો હતો એ તમે વિડીયોની લિંક હું મૂકી આપું છું, ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે મિત્રો। એ સેમિસ્ટર 1 માટે મેં બનાવ્યો હતો, પણ સેમ સોફ્ટવેર છે, કઈ રીતે સોફ્ટવેર ડાઉનલોડ કરવાનું છે એ દરેક વસ્તુ મેં એમાં સમજાયેલું જ છે મિત્રો। તમે વિડીયો ચેક કરી શકો છો। અને બીજું ખાસ એ ધ્યાન રાખવાનું છે કે જીટીયુ ઓનલાઈન એક્ઝામ લઈ રહી છે મિત્રો, તો એ જીટીયુ જે ઓનલાઈન એક્ઝામ લઈ રહી છે એના ઘણા રૂલ્સ બનાયા છે એને, કે કોપી કેસ થઈ શકે છે, તમારું રિઝલ્ટ ફેલ આવી શકે છે, યુએફએમ થઈ શકે છે, તમારી રિઝલ્ટ પેન્ડિંગ થઈ શકે છે। એનો પણ વિડીયો આપણે અપલોડ કરેલો છે જીટીયુની આપણી યુટ્યુબ ચેનલ ઉપર, તો એની પણ લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે મિત્રો। તો તમારી જે ટ્રાયલ ટેસ્ટની ડેટ છે 28 તારીખ છે, કયા સોફ્ટવેરમાં આપવાનું છે, કયું સોફ્ટવેર ડાઉનલોડ કરવાનું છે, ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે એનો વિડીયો મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલો છે। ભલે સેમિસ્ટર 1 નો છે મિત્રો, સેમિસ્ટર 1 નો છે, પણ સેમ પદ્ધતિ તમારા માટે છે। ડિપ્લોમાના કોઈ પણ બ્રાન્ચ, કોઈ પણ સેમિસ્ટર માટે એ લાગુ પડી શકે છે મિત્રો। બીજી વસ્તુ કે ડિપ્લોમાના ટોટલી બ્રાન્ચના એમસીક્યુ આપણે એપ્લિકેશન ઉપર એક કોર્સ અપલોડ કરેલો છે, એનો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે મિત્રો। તો એ લિંક તમે પ્રિફર કરી શકો છો, એના દ્વારા તમે તમારી તૈયારી કરી શકો છો। અને મિત્રો વધુમાં વધુ આ વિડીયો શેર કરો જેથી દરેક વિદ્યાર્થી મિત્રો જાણી શકે કે કઈ રીતે એક્ઝામ આપવાની છે, ક્યારે એક્ઝામ આપવાની છે અને શું એના રૂલ્સ છે। એ મેં દરેક વસ્તુ આ ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, તમે શાંતિથી એકવાર ચેક કરો મિત્રો। અને બીજા વિદ્યાર્થી મિત્રોને પણ તમે આ વિડીયો શેર કરી શકો છો। ફરીથી એકવાર રિમાઇન્ડ કરાવું છું, 28/5/2021 તારીખ છે તમારી, અને ટાઈમ છે 3 PM થી 3:30 PM નો। આની અંદર જનરલ નોલેજના ક્વેશ્ચન હશે પણ એટેમ્પ કરવાના છે મિત્રો। ઓકે, આનો રિઝલ્ટ ગણાવવાનું નથી, આ એક ટ્રાયલ ટેસ્ટ છે તમારો, કે જેથી તમારું લોગિન થઈ શકે, કઈ રીતે લોગિન કરવાનું છે તમને આઈડિયા આવે, જેથી તમારી મેઇન જીટીયુની એક્ઝામમાં કોઈ તકલીફ ના પડે એના માટે ટ્રાયલ ટેસ્ટ લેવામાં આવે છે। પણ ફરજિયાત છે, અને જે ડિવાઇસમાં આપ્યો હશે એ ડિવાઇસમાં આપવો પડશે। અને નીચે ડિસ્ક્રિપ્શનમાં ટોટલી લિંકો મૂકેલી છે, એ લિંક દ્વારા તમે આગળની માહિતી મેળવી શકો છો મિત્રો। ઓકે,